બાદ આપનું સ્વાગત છે તો સમાચારમાં વિગતવાર જોઈએ તો વર્ષોની પરંપરા આજે પણ ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળે છે ત્યારે રક્ષાબંધન પર્વના દિવસે આવી જ એક ઘટના બગસરા પાસેના ખારી ગામે જોવા મળી હતી આજના વિજ્ઞાનની યુગમાં પણ આ પરંપરાથી વરસાદનું અનુમાન કરવામાં આવે છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ખારી ગામે રક્ષાબંધનના દિવસે ગામની વર્ષો જૂની પરંપરાને આજે પણ ગામ લોકોએ જણાવેલ છે ત્યારે ગામ લોકો ગૌદરે ભેગા મળીને જળદેવી માતાની પૂજા અર્ચના કરે છે લોકો વાયકા પ્રમાણે ગામના બ્રાહ્મણ પૂજા કરાવે અને ગામના સરપંચ તેમજ ગામ લોકો ભેગા મળીને ચાર બાળકોને હળીઓ જીતવા માટે દોડાવવામાં આવે છે હળ બ્રાહ્મણ પાસેથી દોડીને લઈ જાય ત્યારબાદ ગામના બ્રાહ્મણ રાખડીઓ બાંધવાની શરૂઆત કરે છે આ પ્રસંગ લોકવાયકા પ્રમાણે મહાભારતમાં બલભદ્ર અને કૃષ્ણ પરમાત્માની સાનિધ્યમાં ગામડે ગામડે હાર જીત થવા માટે તેમજ વરસાદ માહોલ જોવા માટે થયા છે કારણ કે ચાર નાના બાળકો નદીમાં સ્નાન કરીને જળદેવી માતાની પૂજા અર્ચના કરે અને ગામના સરપંચ તેમજ ગામ લોકો ચાર બાળકોના નામ પાડવામાં આવે છે એમાં અષાઢ શ્રાવણ ભાદરવો આશો એમ ચાર પાણીના ઘડા ભરીને બાળકો જળદેવી માતાને ચડાવવામાં આવે છે ઘડા ભરીને ચારના નામ જોવામાં આવે છે જે ઘડો પાણીથી છલોછલ ભરેલો હોય તે આવનાર વર્ષમાં ચારો વરસાદનું પ્રમાણ બતાવે આ ઉપરથી વરસાદના સંકેતો બ્રાહ્મણો વર્ષો પહેલાં દરેક ગામવાસીઓને જાણવા માટે કરાયાની લોકવાયકા પ્રમાણે રક્ષાબંધનની શરૂઆત થઈ હતી તેમજ આ એક લોકવાયકા પ્રમાણે છે તેમાં ચેનલ કે રિપોર્ટર જાણતા નથી તેથી ગામના બ્રાહ્મણ પ્રવીણ ચંદ્ર ચુનીલાલ પંડ્યાએ જણાવ્યું કે એક બ્રાહ્મણ તરીકે ગામની અંદર વસવાટ કરું છું વર્ષો પહેલાંથી અમારા ગામની અંદર આવેલું કે રક્ષાબંધન પર્વ કઈ રીતે ઉજવો એટલે સમસ્ત ગામના લોકો એમાં આગેવાન તરીકે પહેલાં તો સરપંચની માગણી મુજબ સરપંચ કહે ત્યારે સાંજના 5 વાગ્યે ગામ લોકો ભેગા થઈ પાદર ગોંદરે આવી અને ત્યાં પાદરની અંદર અમારા માતાજી એટલે કે કુળદેવી જળદેવીની પ્રાર્થના કરવાની ચાર પાંચ લોકો આવી અને ગામ આખું ભેગું થઈ અને ચાર ઘડા ભરી આવ્યા પાણીના ઘડા ભરી આવ્યા પછી વર્ષોથી આ અનંતકાળથી હાલ્યું આવતું એક આવું છે કે હળ જીતે ચાર જણા દોડે હળ જીતે અને ઘડા પાણીને ભરવા જાય ત્યારે એના ગામના સરપંચને આગેવાનું નામ પાડે એટલે નામ એના જે હોય તે પણ ઘડા ભરવા જતી હોય એને ખ્યાલ ન આવે એમ અષાઢ શ્રાવણ ભાદરવો અને આસુ પછી લોકો ઘડા ભરીને આવે ત્યારે બ્રાહ્મણ એની પૂજા કરાવે અને એ લોકોને તપાસ કરે કે અષાઢ ભૈરો છે ખાલી છે શ્રાવણ ભૈરો છે ખાલી છે વૈજ્ઞાનિક યુગમાં તો કદાચ અત્યારે વિજ્ઞાન કરી શકતા હોય પણ ત્યારે બ્રહ્મ ઋષિઓ બ્રાહ્મણો ત્યારે આની ઉપરથી વરસાદ ઋતુનો પ્રારંભ કરતા અને નક્ષત્રોની ધારણા કરતા અને બ્રાહ્મણો એમ કહેતા કે ભાઈ આ મહિનામાં વરસાદ થાય આ મહિનામાં વરસાદ થાય એવો વર્તારો એક જળદેવીને પ્રાર્થના કર્યા પછી ગામ લોકો એના ઉપરથી બધું સંશોધન થયું અને ગામ લોકો એનું પૂજા કરતા અને ત્યાર પછી આ લોકોને ચારેને બિહાડી જળદેવીની આગળ પ્રાર્થના કરાવે અને ચારે ખંભા ઉપર ઘડા ભરી અને ચાર પ્રદક્ષિણા કરે પ્રદક્ષિણા કર્યા પછી ઘડા ત્યાં પાણીને ઠલવી નાખે પાણીના ઠેલવા પછી ઘડા ઠેલવા પછી એને એક રોડ ઉપર ઊભા રાખે ચાર નાના નાના બાળકો જે ગયા હોય ઘડા ભરવા આવે અને બ્રાહ્મણ હળ જાળીને ઊભા રહીએ અને જે મોર આવે એ હળને જીતી અને ઘરે લઈ જાય આ રીતે પરંપરાગત વર્ષોથી આ હાલ્યું આવે છે ત્યાર પછી બ્રાહ્મણો સવારે એટલે કે પૂનમ પછી પડવાના દિવસે ગામ લોકોને યજમાનોને રાખડી બાંધવા નીકળે એવું આજ વર્ષોથી અમારે ચાલ્યું આવે છે આ પ્રણાલિકા ગામ લોકોએ જાળવી રાખી ગામના જે કોઈ સરપંચ હોય એ આગેવાની લઈ અને આ વિધિ કરવા માટે ત્યાં હાજર છે અશોક મણવર NS ગુજરાત ન્યૂઝ અમરેલી